આગળ વાત કરીએ તો ઓગસ્ટ મહિનામાં આવી રહેલા પર્વને ધ્યાને લઈને એસટી વિભાગે 1100 જેટલી વધુ બસો દોડાવવાનો નિર્ણય કર્યો છે. એસટી વિભાગના નિર્ણયથી તહેવાર દરમિયાન એસટી સ્ટેશનો પર થતી ભીડને પહોંચી વળાશે, સાથે જ મુસાફરોને ખાનગી બસોના મોંઘા ભાડા ચૂકવવા નહીં પડે. આવતીકાલે રક્ષાબંધનનો પર્વ છે. રક્ષાબંધનના દિવસે વધુ પ્રમાણમાં મુસાફરોનો ધસારો જોવા મળતો હોય છે, જેને લઈને એસટી નિગમે મુસાફરો માટે અલગ અલગ રૂટ પર અન્ય 1100 બસ દોડાવવાનો નિર્ણય કર્યો છે. એસટી નિગમની પ્રતિદિન 8000 બસોમાં 25 લાખ યાત્રીઓ મુસાફરી કરે છે, ત્યારે રક્ષાબંધન અને જન્માષ્ટમીના પર્વ દરમિયાન મોટાભાગના એસટી સ્ટેશનો પર મુસાફરોનો ધસારો વધે છે. અમે ગયા વર્ષે લગભગ 4 લાખ કિલોમીટરનું એક્સ્ટ્રા સંચાલન આ દિવસો દરમિયાન કર્યું હતું. 1000 ટ્રીપો અમે વધારે દોડાવી હતી અને એસટીને 1.5 કરોડ રૂપિયાની વધારેની આવક અમે મેળવી હતી. તો આ સાથે આ વખતે અમે 10% વધારાના ટાર્ગેટ સાથે ચાલી રહ્યા છે, એટલે લગભગ 1100 ટ્રીપો અમે પ્રોવાઈડ કરી શકીશું. પણ આ માંગ આધારિત હશે.